यस वी आर लाइव नाउ। हेलो फ्रेंड्स, दिस इज अंकित। वेलकम टू अवर चैनल। ચાલો શીખીએ ડિસ્કસ કરીશું આજે આપણે દ્રવ્યના કણોની લાક્ષણિકતા વિશે। લાસ્ટ લેક્ચરની અંદર આપણે પ્રસરણ ભણી ગયા છીએ અને એના પહેલાંના લેક્ચરની અંદર આપણે પ્રવૃત્તિ 1.1થી શરૂઆત કરેલી છે। પ્રવૃત્તિ 1.1થી 1.5 સુધી આપણે દ્રવ્યના કણોની લાક્ષણિકતાઓ ભણ્યા છે। આજના લેક્ચરની અંદર આપણે પ્રવૃત્તિ 1.6, પ્રવૃત્તિ 1.7, પ્રવૃત્તિ 1.8 એનું ડિસ્કશન કરીશું અને દ્રવ્યના કણોની લાક્ષણિકતાવાળો ટોપિક આપણે આજના લેક્ચરની અંદર પતાવીશું। પ્રવૃત્તિ 1.1થી પ્રવૃત્તિ 1.8 સુધીની જેટલી પણ પ્રવૃત્તિઓ છે એ દ્રવ્યના કણોની લાક્ષણિકતાની ચર્ચા કરે છે અને આપણે જે આ એક પ્રવૃત્તિ 1.1થી લઈને પ્રવૃત્તિ 1.8 સુધીનો કહેવાય કે દ્રવ્યોની લાક્ષણિકતાઓ જેટલી પણ નીકળી છે એના માટેનો એક ક્વેશ્ચન આ વિડીયોની અંદર ભણીશું અને ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન હશે દ્રવ્યના કણોની લાક્ષણિકતા જણાવો એનો, બરાબર। તો ચાલો લેક્ચરની શરૂઆત કરીએ। પહેલાં જોઈએ આપણે પ્રવૃત્તિ 1.6। પ્રવૃત્તિ 1.6ની અંદર આપણને કઈ દ્રવ્યની કઈ લાક્ષણિકતા જોવા મળશે, દ્રવ્યના કણોની કઈ લાક્ષણિકતા જોવા મળશે? તો દ્રવ્યના કણો એકબીજાને આકર્ષે છે, એકબીજા સાથે અટ્રેક્શન ધરાવે છે કે કોઈ પણ દ્રવ્ય હોય, ઘન, પ્રવાહી, વાયુ, તો એમના કણો છે એકબીજા વચ્ચે આકર્ષણ બળ ધરાવે છે, તો એની વાત કરવાની છે આપણે। તો આની અંદર આપણે શું કરવાનું છે પ્રવૃત્તિની અંદર કે 4 જૂથ બનાવવાના છે અને એમાંથી એમની માનવ સાંકળ રચવાની છે, એટલે કે હ્યુમન ચેઇન બનાવવાની છે। તો એની અંદર પહેલો જે જૂથ છે એ ઈદુમિસ્મી જે નૃત્ય છે, અરુણાચલ પ્રદેશનું નૃત્ય છે, જેમ કે ફોટોગ્રાફની અંદર દેખાય છે કે ભાઈ કઈ રીતે ઈદુમિસ્મી જે નૃત્ય છે એની અંદર કે દરેક જે નૃત્યકાર હોય એ શું કરે છે, એકબીજાના હાથને આ રીતે પકડી રાખે છે, જે રીતે પિક્ચરની અંદર તમને દેખાય છે એ રીતે, જેથી આસાનીથી એ નૃત્ય દરમિયાન એ વ્યક્તિ છૂટતું નથી। તો ઈદુમિસ્મી જે નૃત્ય છે એની જેમ તમારે એક જૂથને આવી રીતના ઊભું રાખવાનું છે। બીજા જૂથને આપણે શું કરવાનું છે, બીજા જૂથને એકબીજાનો હાથ પકડીને ઊભા રાખવાનું છે। તો અહીં આપણે પિક્ચરની અંદર દેખાય છે કે આ રીતે આપણે હાથ પકડીને એકબીજાને ઊભા રાખવાના છે, ઓકે। અને ત્રીજા જૂથની અંદર આપણે શું કરવાનું છે, માત્ર આંગળીઓના ટેરવી ટચ કરતા હોય એવી રીતે આપણે ઊભા રાખવાના છે ત્રીજા જૂથને। તો આ રીતે જેમ કે આંગળીઓને ટચ કરતા હોય આ રીતે આપણે ત્રીજા જૂથને ઊભા રાખવાના છે। અને જે ચોથું જૂથ છે એનું કામ કંઈક અલગ હશે। ચોથા જૂથવાળાને આપણે માનવ સાંકળ બનાવડાવવાની નથી। આ ચોથું જૂથ છે આ ત્રણેય જૂથમાં આવેલી જે માનવ સાંકળ છે એને તોડવાનો પ્રયાસ કરશે કે ભાઈ આ જે પહેલાં પિક્ચરની અંદર જે પણ માનવ સાંકળ છે એને તોડવાનો પ્રયત્ન કરશે, આને તોડવાનો પ્રયત્ન કરશે અને આને તોડવાનો પ્રયત્ન કરશે। તો હવે આપણે થોડું વિચારીએ કે ભાઈ આની અંદર આપણે અંદાજ લગાડીએ કે ભાઈ કઈ માનવ સાંકળ જલ્દીથી તૂટશે। તો ઓબ્વિયસ છે કે ભાઈ જે જૂથ નંબર 3 છે કે જે માત્ર આંગળીના ટેરવે આવી રીતે એકબીજાને હાથને આવી રીતે રાખીને માનવ સાંકળની રચના કરશે, તો એ જૂથ નંબર 3 છે એ જલ્દીથી તૂટી જશે। જ્યારે જૂથ નંબર 1 છે જે ઈદુમિસ્મી નૃત્યની વાત કરી કે આ રીતે જો માનવ સાંકળ રચેલી હશે તો એને તોડવું મુશ્કેલ હશે। એટલે સૌથી અઘરું આ જૂથ 1ને હશે, કેમ કે એમાં આકર્ષણ બળ વધારે છે, હાથની રચના એવી રીતે છે કે એકબીજાને આવી રીતે હાથ પાછળથી એકબીજા સાથે સંપર્કમાં રહેલા છે, એકબીજા સાથે કનેક્ટ રહેલા છે, એટલે આસાનીથી તૂટશે નહીં। તો ત્રીજું જૂથ છે એ સરળતાથી તૂટી જાય છે, જેમાં માત્ર આંગળીઓના ટેરવે એ આંગળીઓના ટેરવાના સ્પર્શથી એકબીજા સાથે જોડાયેલા હતા, કેમ કે એમાં આકર્ષણ બળ કેવું છે, નિર્બળ છે, નિર્બળ આકર્ષણ બળ જોવા મળે છે। જ્યારે પહેલું જૂથ છે એ સરળતાથી તૂટશે નહીં, કેમ કે એકબીજા સાથે કેવું હોય છે, મહત્તમ આકર્ષણ બળ છે। કે આની અંદર જોઈએ છે કે આ જે આપણે કણો તરીકે લઈએ તો આ કણો છે એ શું છે, એકબીજા સાથે ખૂબ જ પ્રબળ આકર્ષણ બળથી જોડાયેલા છે, ખૂબ જ નજીક જોડાયેલા છે। જ્યારે આંગળીઓના ટેરવેમાં શું થાય છે કે ભાઈ દૂર જોડાયેલા છે, આકર્ષણ બળ કેવું છે, નિર્બળ છે, એટલે આસાનીથી કણો શું થશે કે છૂટા પડી શકશે। તો આકર્ષણ બળ પહેલા જૂથની અંદર પ્રબળ અને ત્રીજા જૂથની અંદર નિર્બળ છે। એની પછી આપણે વાત કરીએ પ્રવૃત્તિ 1.7ની। પ્રવૃત્તિ 1.7ની અંદર શું કરવાનું છે, એક લોખંડની ખીલી, ચોકનો ટુકડો, રબર બેન્ડ, આ 3 વસ્તુ લેવાની છે। તેને હથોડી વડે મારીને અથવા કોઈ સાધન વડે કાપીને અથવા ખેંચીને તોડવાનો પ્રયત્ન કરવાનો છે। તો આપણને 3 વસ્તુ જે આપી છે અને એની અંદર આપણે હથોડી વડે તોડવાનો, ખેંચવાનો અને કાપવાનો ટ્રાય કરીશું તો આપણને ખ્યાલ છે કે ભાઈ આમાંથી કોણ જલ્દી તૂટશે। તો આપણે કહીએ કે ભાઈ લોખંડની ખીલી છે જલ્દી તૂટશે નહીં। જ્યારે રબર બેન્ડ છે એ પણ જલ્દી એ શું થશે એ થોડી વાર લાગશે, એને કાપી શકાશે, ખેંચીને તોડી શકાશે। અને ચોક છે એ ચોકને હથોડી વડે પ્રહાર કરતાં એ બટકી જાય છે, તો એની વાત કરવાની છે। તો પ્રવૃત્તિ 1.7ની અંદર શું છે કે ભાઈ ત્રણેયમાંથી લોખંડ છે, લોખંડની ખીલીના કણો એકબીજા સાથે ખૂબ જ
પ્રબળ આકર્ષણ બળથી જોડાયેલા હોય છે, એટલે આસાનીથી તૂટશે નહીં. એને આપણે હથોડી વડે પ્રહાર કરીશું અથવા કોઈ ચપ્પા વડે કાપીશું અથવા ખેંચીને તોડવાનો ટ્રાય કરીશું તો આ ત્રણેય આપણા પ્રયત્નો છે નિષ્ફળ જશે. બરાબર, એ આસાનીથી તૂટશે નહીં, કેમ કે એકબીજા સાથે પ્રબળ આકર્ષણ બળ સાથે જકડાયેલું છે એટલા માટે. તો લોખંડ એ શું થશે, આસાનીથી તૂટશે નહીં. ઓકે, પ્રવૃત્તિ 1.8 શું કહે છે આપણને કે પાણીનો નળ છે એને ખોલીને તમારે આંગળી વડે પાણીના પ્રવાહને અટકાવવાનો પ્રયત્ન કરવાનો છે. પાણીના પ્રવાહને અટકાવવાનો પ્રયત્ન કરવાનો કીધો છે. તો આપણે જોઈએ છે કે ભાઈ આ નળ છે, નળમાંથી વહેતું પાણી છે, તો આપણે આને અટકાવવાનો પ્રયત્ન કરવાનો છે. તો આપણે આંગળી છે આ નળની અંદર નાખી નથી દેવાની, આપણે પ્રવાહને અટકાવવાનો છે. પાણી આવતું બંધ નથી કરવાનું, આ પ્રવાહ છે આ પ્રવાહને અહીં આંગળી રાખીને એ પ્રવાહને અટકાવવાનું છે. તો આપણે શું કરવાનું છે, તો એની અંદર પાણીના પ્રવાહને આપણે આંગળી વડે અટકાવવાનો પ્રયત્ન કરવાનો છે. તો ઓબ્વિયસલી વસ્તુ છે કે ભાઈ પાણીનો પ્રવાહ આંગળી વડે અટકાવી શકાય નહીં. તો કેમ કે પાણીના અણુ વચ્ચે આકર્ષણ બળ હોવાના કારણે આપણે શું કરીશું, અટકાવવાનો પ્રયત્ન કરીશું તો એ આજુબાજુમાંથી નીકળી જશે, કેમ કે આકર્ષણ બળ વધારે છે એમના કણો વચ્ચે એટલા માટે. તો આ રીતે પાણીનો નળ ખોલીને આપણે પાણીના પ્રવાહને અટકાવવાનો પ્રયત્ન કરવાનો છે, પણ એ આપણો નિષ્ફળ જાય છે કેમ કે આકર્ષણ બળ હોવાના કારણે પાણીના અણુ વચ્ચે. તો આ પ્રવૃત્તિ 1.8. પ્રવૃત્તિ 1.7 થી પ્રવૃત્તિ 1.8 સુધીની પ્રવૃત્તિ 1.1 લઈને પ્રવૃત્તિ 1.8 સુધીની જે ચર્ચા કરી એની અંદર દ્રવ્યના કણોની લાક્ષણિકતા કેવી મળી આપણને. તો સૌથી પહેલાં આપણે પ્રવૃત્તિ 1.1થી આપણે વાત કરી હતી કે ભાઈ દ્રવ્યના કણો કેવા હોય છે, અતિ સૂક્ષ્મ હોય છે અને એ બધા કણોનું કંઈક ને કંઈક દળ ધરાવે છે. કે ભાઈ પહેલાં તો દ્રવ્ય કણોના બનેલા છે, પછી અતિ સૂક્ષ્મ કણોના બનેલા છે, એની આપણે વાત કરેલી. અને કેમિનોફોરનું સોલ્યુશન ઓલું 100 ml માંથી 10 ml લઈ લેતા હતા અને એની અંદર પાછું 90 ml પાણી નાખતા હતા. તો એ આપણે પ્રવૃત્તિ 1.2 આપણે કરેલી છે. એની પછી કે દ્રવ્યના કણો સતત ગતિશીલ હોય છે, જે આપણે અગરબત્તીવાળી ખોરાકવાળી વાત કરી હતી એની અંદર. એ સિવાય આપણે કેમિનોફોર અને CuSO4 કોપર સલ્ફેટ અને પોટેશિયમ પરમેંગનેટના ઠંડા અને ગરમ પાણીમાં નાખીને આપણે પ્રયોગ કરેલો છે. તો એની વાત આપણે અગાઉ પણ કરેલી છે. તો પ્રવૃત્તિઓની અંદર આવી ગયેલું છે. તો દ્રવ્યના કણો સતત ગતિશીલ હોય છે. આપણને ખ્યાલ છે મધનું અને મધનું અને શાહીનું ટીપું આપણે મૂકેલું છે બીકરની અંદર અને કોણ પહેલાં પહોંચે એની હરીફાઈ કરાવડાવી છે. તો એની અંદર આપણને આઈડિયા આવ્યો છે કે દ્રવ્યના કણો સતત ગતિશીલ હોય છે અને એટલે જ એમને એ ગતિ ઉર્જા ધરાવે છે. દરેક કણ છે દળ ધરાવે છે અને ગતિ ઉર્જા ધરાવે છે. અને તાપમાન વધતા કણોની ગતિ ઉર્જા વધી જાય છે. અને એ આપણે જોયું હતું કે ભાઈ જો અગરબત્તી બુઝાયેલી હોય તો એમાં ગતિ ઉર્જા એટલી બધી હોતી નથી કણો વચ્ચે, પણ જેવી એને પ્રગટાવવામાં આવે તો એમાં ગતિ ઉર્જા વધી જાય છે. અને તાપમાન વધતા ગતિ ઉર્જા વધવાના કારણે આપણને દૂર સુધી એની સ્મેલ આવે છે અને નજીક જવાની કંઈ જરૂર છે નહીં. ઓકે, આગળ કે દ્રવ્યના કણો વચ્ચે ખાલી જે સ્થાન આવેલા હોય છે તેની અંદર એક દ્રવ્યની અંદર બીજા દ્રવ્ય સરળતાથી આંતરમિશ્રિત થઈ શકે છે. તો આંતરમિશ્રિતવાળા ટોપિકની અંદર આપણે કોઈ પણ ટોપિક લઈ લઈએ, જેમ કે કેમિનોફોરવાળો લઈ લઈએ. પાણીની અંદર આપણે કેમિનોફોર નાખતા હતા તો પાણીના જે અણુ છે એ અણુ વચ્ચે ખાલી જગ્યા રહેલી હોય એની અંદર કેમિનોફોરના અણુ છે એ કેમિનોફોરના અણુ એ ખાલી જગ્યાની અંદર ગોઠવાઈ જતા હતા અને આખા દ્રાવણની અંદર પ્રસરી જતા હતા. એટલે આ શું કહેવાય કે આંતરમિશ્રિત થયા કહેવાય. તો આ આંતરમિશ્રિત દ્રવ્યના કણો છે એની વચ્ચે ખાલી જગ્યા હોવાના કારણે એ સરળતાથી આંતરમિશ્ર થઈ શકે છે, જેને આપણે પ્રસરણની ઘટના કહીએ છીએ, જે આપણે લાસ્ટ લેક્ચરની અંદર જોઈ ચૂક્યા છીએ. જો કોઈ લેક્ચર ન જોયો તો ફરીવાર જોઈ લેજો. આગળ દ્રવ્યના કણો છે એકબીજાને આકર્ષે છે એની વાત આપણે કરવાની છે. તો એની અંદર આપણે આજના જે લેક્ચરની અંદર વાત કરી કે ભાઈ દુમિસ્મી નૃત્યની વાત હોય કે જેમ એ નૃત્યની જેમ જ કણો પણ શું હોય છે એકબીજા સાથે પ્રબળ આકર્ષણ બળ ધરાવે છે. અને આપણે ખીલીની વાત કરી હોય તો ખીલી એક દ્રવ્ય તરીકે આપણે જોઈએ તો ખીલીના કણો વચ્ચે પણ શું હોય છે, પ્રબળ આકર્ષણ બળ હોય છે. અને આપણે પાણીની વાત કરીએ તો પાણીના અણુ વચ્ચે પણ આકર્ષણ બળ હોય છે, જેના કારણે આપણે પાણીના પ્રવાહને અટકાવી શકતા નથી. જો આકર્ષણ બળ ન હોત તો આપણે અટકાવી શકીએ, પણ આકર્ષણ બળ છે એટલા માટે આપણે અટકાવી શકતા નથી કે ભાઈ પાણી છે ગમે ત્યાં ફ્લો થઈ જાય છે. ઓકે, તો આગળ આપણે વાત કરીએ કે આ આપણા ટોપિકની અહીં આપણે એક ટોપિક છે પૂરો થાય છે, દ્રવ્યના કણોની લાક્ષણિકતા પૂરી થઈ છે. અને હવે આપણે નેક્સ્ટ ટોપિક લઈશું કે દ્રવ્યની અવસ્થાઓ, જેની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર કરીશું. વિડીયો લેક્ચરની અંદર તમને ખ્યાલ આવી ગયો હશે, દ્રવ્યની લાક્ષણિકતાની અંદર તમને ખબર પડી ગઈ હશે. છતાં પણ કંઈ કન્ફ્યુઝન રહેશે તો કોમેન્ટ કરીને મને જણાવી શકો છો. બાકી વિડીયો ગમ્યો તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલ ચાલો શીખીને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા માટે થેન્ક યુ. ટેક કેર.